જાગીને હેડજે બધું ને હેડજે હેડ ભોમો આપણે શું કરવા આયા પોણી આપણું ખેતરમાં શું કરવા આયા તો ભેમો કર્યા રવા દે કે હેડ એ ભોમાય લગાવ્યું તું હે આ શું લગાવ્યું જો પાણી કાઢવાનું બાજુમાં બાપો હંગાત છે જો વગાડ બાપો હંગાત છે બિયાવાનું નહીં ના હું કા બિયા ઉપર પાણી કાઢીને આવતા દઈએ લગા તાલી બોલાવ નહીં બાપા તમે તો સારું કરજો હો બાપા બધું સારું જ છે 50 થી હોક છે ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણી ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણી ફર કે રે પટોળા તારી ધોતીઓ હેડ ઘણું આવી જાય હે આ તું ક્યાં કેટલી વાર હજુ કે ખેતર તો આવતું નથી આપણે ખેતર તો આજે હોમું પણ આપણે કે આ સીધા પેલા 4 વાટે હે હાચવીએ ભાઈ એ તો નહીં મગજ ડાયરેક્ટ મગજ છે આ બધું ભાઈ હંતા તો ભાઈ કા હંતા ઉપર અલે પાણી કાઢવાનું તને નહીં ખબર પડતી જો આ વરસાદ ચડ્યો છે જો ઓ બાપા તું બી શું કહેતો હતો વરસાદનું ગીત કે છે તું પેલું કહેતો હતો છોડી દેજો શેઠા મારા વગ નહીં વાગે તમારા છોડી દેજો શેઠા બાપાને તાલ આવ્યો નાચવાનો છેટા બોલતો નહીં ઓહો હે છોડી દેજો શેઠા એટલે અમે તો ગીત ગઈએ હે બાપા આ શેઠા તારા બાપ મિલી ગયા તારી માં મિલી ગઈ બાપ ના કર બાપ નહીં કરવાના ગીત છે યાર ગીત તાનું ગીત તમે તો બાપા પર જતા રહો યાર તમ ગાયું તમે નહીં તમે તો છોડી દો શેઠા અમારા છોડી દો શેઠા અમારા લે કે ગાયું શું કરશો ઓમ સોનમાને બા નેકળો આયા છે હવે બે નેકળો હોશિયારી કરે છોડી પાવર જ માં તો નહીં બોલ કે તું તો હવે મારી ઉંમર છે તારે બોલવાનું હોય તો બાપા મને ભાડીને તમે 2 જણા ગાયા એટલે હે ભટુરા નહીં તમને ભાડી જો અમે તમને ભાડ્યા હોય તમે કહો અહીં અમે સોગન ખાવા બેઠા છીએ માની શોકન ગાજો માની સોગન ખા ભટુરા તમારે ખવાય તું ખા તમે ખાઓ માતાની માં મને કોઈ ગરબા ના પીવા દે તું ખા મને તો પાણી પીવા દે માની સોગન ખાવ કો માની સોગન મારી મત બરોબર હસો નહીં લેડો હવે આપણે હવે પછી ઓબળો ઓયથી નેકળો ને નેકળું જ નેકળજો એની ના નહીં બરોબર પણ આવા ગીત બીત નહીં ગાવાના શું કીધું હા મારા સીધા નેકળો તમે મારા હું તકીને ગીત ગો કે છોડી દેજો સીધા અમારા એટલે તમે કોઈ દાદા થઈ ગયા ખેતરના હા ખેતર અમારું રહ્યું 10 વીઘાનું પાટોળ છે શું વાત કરો શાંતિ રાખો તમારો 10 વીઘાનો રહ્યું આ મારું 4 વીઘા બરોબર સત મારા બાપનું મારા ભટુડા ગાયું તમારે શું તમારે વકુફ પડ્યું તમને આ તો શોખીન અમારા કલાકાર છે યાર એમ તો નહીં કહેતા કે તે છોકરા સારું ગાયું ના બધા જ બોલો આખી જિંદગી યાર ઘણા ગીત હોય એક જ ગીત ઉપર થોડી સાપ મારી છે ઘણા ગીત છે ગાઓ કા પણ કાકા તમે તો ખેતર પર હતા તમે તો ખેતરમાં હતા આપણે મારી વાત અરે હારી દાઢી કહી દે યાર અરે બધું કઈ છે હા પેલું આ રાકેશ બારડું ગીત ગાઓ કા કયું કહો લે કચું કો લે એરું ગો નહીં તો જૂનું થઈ ગયું અત્યારે નવા ગવાય તો પેલું ગો એક લીટી કહું પેલું આ લોટા વાળું પોણી વાળું પોટા વાળું એ તો પેલો મારો ભાઈબંધ કલાકાર એના હારું આવે ભાઈબંધ હારે જોતો હું તો ફોટો લેવા ઓટો હા એવું ગો કહીએ લે કચું કો લે ભાઈ ના ઘેર જાજે મારા પટુડાના ઘેર મારા તમારા ગીત નહીં હોપડે તમારે જેમ નવરો થોડો જવાનદાર તો હુકા કચુકો યાદ કરો કચુકા ગેટ કેટલા પડ્યા લેવા તો આવજો આલે કચુકા હવે કચુકા આયા આ પાવડો લઈને ચો આયા હે હા કેતો નહીં હે એટલે અમે ખેતર બાજુ જઈએ ખેતર બાજુ અમાર તમારા બાજુ રોણીવાળા ખેતર ચાલો 4 વાટો અને આવતા નહીં ભાઈ અહીંયા જો બાપા એ તો માથાના પડ્યો નહીં હમો રે પણ તું શું કરતા એમ કે યાર છોડી દેજો શેઠા મારા
દાંતેડામાં અવળું થઈ જાય છોડી દેજો શેઠા અમારા પછી શેઠા ત્યાં આવવા ભૂલી જાઓ અરે બે દાડા મારા બેટા જઈ ચોક જતા હજી પાવડા લઈ લઈને હતા અત્યારે કોઈ ક્ષેત્રમાં તો પાણી ભરે નહીં અમને કોઈ વાવ્યું નહીં અરે જઈ ચોકણ મારે જોવું પડશે અહીંયા અરે મારા બાજુ ખેતર એ બાજુ જ જઈ મારા બેટા એ જ જઈ તો પડશે મારે લઈ જવા દે આવ્યું હેડ તે નવું નડ્યું આ ગીત હું નડ્યું હું એમ કહું તો બનાયા કાળું પીન ભાઈ તો એમનો ગીત એટલે એ સીધો વાટતા હતા યાર નહીં ખબર પડતી કોરું હોય ને ઊંચું હોય એમ જ વાટ દેવાનું કશું વાયું નહીં એમને બરોબર અલે આ નહીં જીતો રહેતો અરે હા મારા બેટા જઈ તો મારા ખેતર બાજુ જ છું ઓ અરે જઈ ચોકણ પણ કરશી હું અરે ખેતરમાં જઈ પણ કશું વાયું નહીં કશેડ્યું નહીં અને મારા બેટા બાપનો દીકરો બે કપા પાવડા લઈ લઈને હેડ્યા મારે જોવું તો પડશે હા આવી ગયું હેડ આ ભોપો જબ્બર એનો ભોપર વાળો ભોપર છે કે શું કરે હારે જો આ કાઢી જો હવે કાઢી, હવે રમતા ના કર તું આ બાજુ બધા ફૂલ આ બાજુ કાઢ હું પેલી બાજુ થોડો રહું તો આ બાજુ થોડો કાઢજો જો ટકી કોઈ આવતું નહીં તચી રહ્યો તમે તચી એટલે જલ્દી કરજે ચકવાનું નહીં કાઢવા જલ્દી જો હમ હમાર હું જતો જાજો જવાનું જો હવે કહેવાનું નહીં હવે થોડો ઉભો રે હા ખા બાપા કોઈ આવતા જ નહીં તો હું કહું ખબર હે? હા આ જવા દીધું દફાઈ દેજે આપણે ના ડફડાવા હું નહીં તારા બાપો આખો પચાસ મને પોત એવું છે લાગે થોડું આપણે ભૂલ કરી એવું નહીં લાગતું લેવો થોડું લઈએ હટ આ તો દફાઈ હે થોડું. જવા દે હજુ. તું ઉપર તો હજુ હું લઈ લઉં તું આમ લમણો રાખ સારું તમે લ્યો. જબ્બર ખાઈ કરી નાખી લે તે તો હા કાઢેલું વસૂલ કર્યું તે તો આજ કોઈ આવતું જ નહીં ને ના કોઈ નહીં આપતું તમે કરો હા લ્યો હા લ્યો ભાઈ કરો તજી હા હારું લેવા બાજુ હવે કમ્પ્લીટ થઈ ગયું થઈ ગયું ઓહો. તમે જબ્બર તો થઈ જબ્બર ગયું. કરી બાપા આ ખેતર તો પેલા કાળું પીધું ને બાપા વાતો તમે થઈ કરે તો ગયું. હું જોઉં આજુબાજુ તો આવ્યું હા તો જો હું આ શું કરી દઉં હો હું આવું બાપા જબ્બર બાપા હું આવું હા હા હવે પાણી આવજો હમ હમાર જા હાલે પાણી તો પાણી જા હા હા થઈ ગયું કમ્પ્લીટ ઓહો આવું કર્યું અરે આવા કરું ભાઈ આ પાણી કાઢ્યું આ તે આ મારા ખેતરમાં પાણી કાઢવાનું ભાઈ આ તો હવે મારક નહીં તો અહીં તો કાઢીએ પણ ભોન શક નહીં દાદાગીરી નહીં કરવાની એમાં શું પડતર છે ખેતર જાય હોમાં શું તમે કહો હોનર રૂપું આવ્યું પડતર ખેતર આ કપા વાપવાના છો આમાં હોય તો વરાપ થઈ જાય બે દાડો આ તો પાણી તો વધારે ફૂકી જાય પેલા એમાં હું હું ભલે આદમી ભાઈ અમારો કાઢશો કે તમે આવતી સાલ આ સસમાન બસમાં બધું ફોડી નાખો અલા, હમણાં કોઈ ના ફોડા હું પડતું નહીં. હમણાં કાઢ નાખશો તમે જાણે હું એટલે પણ હવે આપણે ફલો ફલ કરીએ તમે તારે આવતી સાલ મારા ખેતરમાં પાણી કાઢજો બસ પકડ એમ ઊંચું ચડતું હોય છે એમ એ તો પાઇપ બિલ દેવાની મશીન લાવવાનું આપણો મારી વાત હા, બોલો. તમારા ખેતરમાં કોઈક વાયુ હોય ને તમે ફાળો 2 નંબર વસ્તુ હોય પણ તમારા ખેતરમાં કશું વાયુ નહીં શેડ્યું નહીં તો તમે હું લેવા ફાળો એમ કેવું એટલે આપણે ભટુડે જમવાનું હું કહેતો તો અલા કાળુભાઈ નહીં હારો કહેતો તો મારો બેટો છો નાઈ એ ભટુડો હોય દાદાગીરી નહીં કરવાની વધારે ફોડી નાખો અમુડી આ દસ વાગે બીજા હું લાવે દાદાગીરી નહીં કરવાની કીધું અલે ઉમર ઉમર હું જો લે અલે મારો હારો ભટુડો લે લે આયો આયો અલે છોડ દે બેટા સાથે ગોદા મેલે સાથે બે લે પાવડો એ પાવડો પડે આયો ને હાથમાં આયો આલી મારા બેટા આ બાજુ આયો હવે તાલ આયો કાઢે આયો દે ના દાદા કે ફરા તમને નડી ગયો ફરા કાઢે જો જાય જો અરે તમને નડી જાય તો આમ તમને નદી મારું યાર હું વાત કરું આ બાપા બધો હોપ ચડી ગયો યાર હોપ ચડી ગયો પણ મજા બધા હવે દાદા ઈ કરતા હતા કરવી હતી કે બાપા તું ફરી ગયો નાહી ગયો મારી જો ના તો આયો પછી આવ્યો મારે
પેલા બાપાએ માર કાઢી પછી એને નહવાડ્યો. બાપા પણ કેવું આમ કેવું એક્ઝેક્ટલી કેવું લેવલ થયું હે? મજા ના આવી કમ્પ્લીટ લેવલ થઈ તાણ ગયું. પછી બાપા આ તો હું ઓન તમે જીવો ન તમે તો દફને જેવું વાત કરો એટલે બાપા માર ખાવા મિલી તો જતો જ હતો. નહીં ના આયો હવે જિંદગીમાં તારું નામ કાળુ કાકો નહીં લે. તમારું નામ નહીં લે તારું નહીં લે હવે. હવે તો ફોર્મ જ કેવા પડ્યું. નાઠા હતા જોયું? બાપા બાપા જો, તો પણ. જા હવે પાણી ખાલી થઈ ગયું. હા. પણ કાળુ બેથી ચેતો રહેજો. છો. મારે ગમત વતરે નહીં, મને તો નહીં બોલે. ચિત્તો. તને ચેતો રહેવાનું. કાળુ બેન માર્યા એટલે તને મારશે. તો શું કરું ખબર હે? ચોક ઓઈડીમ રહેવા જતો રહું છો હું નહીં ઓઈડીમ નહીં એમનું હમું નહીં આવવાનું. ઈ લે હવે પાણી ઓછું થયું. અરે હવે તે તારી હેડો ઘર બાજુ. તો હવે દાડો હાથમાં આવ્યો તો હવે સાપડું કરી દેવું તારે રે. ના એટલે મારો ચોક દફનાઈ કાળુ ભાઈ આવી જાય હેડો હવે ગયા જવું પડશે. થોડું બાપા ઓ હાય વાળી દીધું અલ્યા હોબળ કે હા હા પેલો હા કાળુ કાકો પેલું ગીત ગયા છી, ચાલો. છેડા વાળો ગો. રાતો પીળો થઈ જાય ગાય. છોડી દેજો શેઠાય મારા ગજ નહીં ઉગે તમારા. છોડી દો છેડા અમારા. ગજ નહીં ઉગે. એટલે આજ તો તમે બે જણા હતા ને કેટલા જતા કર્યા હ કોક દાડો મળો એકલા ખબર પાડું તમારી. નહીં હોબળું યાર ને. છોડી દેજો શેઢા અમારા. કોક દાડો અમારા શેઢા આવત ખરા. છોડી મારા દેજો. બેટા બાપનો દીકરો બે દાડા મારા થઈને મને માર્યો. એવી મારી હે ને બે તો એવી આલી જબ્બર આલી પડ્યા ખણાવા જોઈએ ખણાવા જબ્બર આલી. મારા બેટા એકલા મળવા દો તમારી પોતાની પેઢી નાખો. તો દર્શક મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અને કોમેન્ટ તો અચૂક કરજો તમે એટલે અમને ખબર પડે. અને આવી રીતના કોઈના છેડા ફાળતા નહીં, કોઈના ક્ષેત્રમાં પાણી જવા દેતા નહીં, પડા ફોડી નાખો. કોઈના છેડા વાળતા નહીં. જય માતાજી.